ઉનાળાની આવી ગરમીમાં તો સાંજે કિચનમાં ગરમીમાં કામ કરવાનું મન જ ના થાય. વળી શાક પણ અત્યારે એટલું બધું મોંઘું થઈ ગયું છે ને કે ના પૂછો વાત. તો રાત્રે આપણને એવો વિચાર આવે કે એવું શું બનાવીએ કે જેથી કિચનમાં માત્ર 20 મિનિટ કે અડધી કલાકમાં જમવાનું બની જાય. વધારે ઊભું ના રહેવું પડે અને શાકભાજી ના જોઈએ. વળી પેટ પણ ભરાઈ જાય અને પચવામાં પણ હલકું રહે. તો અમારા અમેરિકાના વ્યુઅર સ્મિતા પટેલની ડિમાન્ડ પર આજની રેસીપી ખાસ જેઓ વધારે કિચનમાં ઊભા રહી કામ નથી કરી શકતા તેના માટે ફટાફટ બને, સાથે પેટ ભરાઈ જાય, હેલ્ધી પણ હોય તેવી રેસીપી બનાવશું. આ રેસીપી જો તમને ગમે ને તો જરૂરથી લાઇક કરી અને શેર કરજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આજે બધી સામગ્રીનું માપ મેં 2 વ્યક્તિ માટેની રસોઈ બનાવી શકાય ને તે પ્રમાણે લીધું છે. તો બનાવવાની શરૂઆત, અહીં મેં 1 કપ બાસમતી ચોખા લીધા હતા. તેને પાણીમાં ઘસી અને સાફ કર્યા પછી અડધો કલાક માટે પલાળવા રાખ્યા હતા. હવે ચોખા સરસ પલળી ગયા છે તો ગેસની મીડિયમ ફ્લેમ પર એક કઢાઈમાં લગભગ 2 થી 2.5 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા માટે ઉમેરશું. માત્ર 1 મિનિટમાં જ પાણી ગરમ થવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ સમયે પલાળેલા ચોખા છે ને તે ગરમ થતા પાણીમાં ઉમેરી અને ચોખાને બફાવા રાખી દઈશું. ચોખા બફાય છે ને એ દરમિયાન સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. હવે આ ચોખા બફાય છે ને તે સમય દરમિયાન આપણે એક બાઉલમાં 1 ગ્લાસ ખાટી છાશ ઉમેરશું. છાશમાં 1 ટેબલસ્પૂન બેસન ઉમેરી દેવાનું છે. હવે વિસ્કર વડે વિસ્ક કરી બેસનને છાશમાં મિક્સ કરી દઈશું. સતત હલાવતા જઈ અને છાશમાં બેસન મિક્સ થઈ જાય અને લમ્સ ના રહે ને ત્યાં સુધી મિક્સ કરશું. અહીં તુરંત જ છાશમાં બેસન મિક્સ થઈ ગયો છે અને લમ્સ વગરનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. પણ હજી મિશ્રણ ઘાટું છે, માટે આ મિશ્રણમાં લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. મિશ્રણ તૈયાર થઈ ગયું છે તો હવે બીજી સાઈડ પાણીમાં ચડતા ભાત પણ એક વખત ચેક કરી લઈએ. ભાત હજી ચડ્યા નથી પણ પાણી ઓછું થયું છે તો ચડતા ભાતમાં 1 ગ્લાસ જેટલું વધારે પાણી ઉમેરી દેવાનું છે. ભાતને વધુ 2 થી 3 મિનિટ ચડવા દઈશું. એ દરમિયાન ગેસની લો ફ્લેમ પર એક કઢાઈ રાખી તેમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન ઘી પણ ઉમેરી દઈશું. તેલ ઘી ગરમ થઈ જાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. અડધી ટીસ્પૂન મેથી દાણા પણ ઉમેરી દઈશું. તેની સાથે 2 સૂકા લાલ મરચાં ઉમેરશું. સાથે 1 બાદિયાન ફૂલ પણ ઉમેરી દઈશું. તેની સાથે 2 લવિંગ ઉમેરશું અને 1 તજનો ટુકડો ઉમેરી દઈશું. અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈએ. છેલ્લે હિંગ પણ ઉમેરી દેવાની છે. હવે બધો વઘાર એકદમ સરસ મિક્સ કરશું. ગેસની લો ફ્લેમ પર વઘારમાં રાઈ જીરું ફૂટી જાય અને મેથી ગોલ્ડન બ્રાઉન સતરાય અને સુગંધ આવવા લાગે ને એટલે તેમાં 1 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. સાથે આદુની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. વઘારમાં આદુ મરચાંને સાતળી લઈશું. તુરંત જ આદુ મરચાં વઘારમાં સતરાઈ જાય ને એટલે બેસન અને છાશના મિશ્રણને વઘારમાં વઘારી દઈશું. મિશ્રણ વઘારતા જ બધો વઘાર છે ને તે ઉપર આવી જશે. બધું એક વખત મિક્સ કરશું અને સાથે મસાલો પણ કરી લેવાનો છે. તો પ્રથમ 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. હવે તેની સાથે 2 ટીસ્પૂન જેટલો ગોળ પણ ઉમેરી દેવાનો છે. ગોળ ઉમેરાઈ જાય ને એટલે હવે બધું મિક્સ કરી દઈશું. આટલું જોઈને તમને થશે કે આ તો કઢી વઘારી, પણ ના, આપણે કઢી તો વઘારી છે પણ આ સાદી કઢી નથી. આજે આપણે આ વઘારેલી કઢીમાં હજી એક સામગ્રી બનાવી અને ઉમેરશું, જેથી એક અલગ જ પ્રકારની વાનગી બનશે. હવે આ મિશ્રણને આપણે ગેસની લો ફ્લેમ પર ઉકળવા દઈશું. કઢી ઉકળે છે ને એ દરમિયાન બીજી બાજુ ભાત બની અને તૈયાર થઈ ગયા છે. હાથ વડે ચેક કરતાં ભાતનો દાણો પ્રેસ થઈ જાય છે. તો હવે તપેલી ઉપર એક ચાળણી રાખી દઈશું અને બફાયેલા ભાતને તેમાં ઉમેરી દેવાના છે. સાથે જ ભાત બનાવેલ કઢાઈમાં થોડું વધારે પાણી ઉમેરી દઈશું અને આ પાણી પણ કઢાઈમાં મિક્સ કરી અને ભાત ઉપર ઉમેરી દઈશું, જેથી ભાતમાંથી વધારાનો સ્ટાર્ચ નીકળી જાય અને વધારાનું પાણી પણ નીકળી જાય અને ભાત ઓસાવાઈ જાય. હવે ભાતમાંથી પાણી અલગ થઈ ગયું છે, જેને ચોખાનું ઓસામણ કહે છે. આ ઓસામણ વઘારી અને જમવામાં ઉપયોગમાં લઈ શકાય છે, પણ આજે આપણે આ ભાતનો અલગ રીતે વઘાર કરશું, જેના માટે ભાતને એમ જ ચાળણીમાં રાખી દઈશું અને ગેસની લો ફ્લેમ પર વઘારની પેનમાં 2 ટીસ્પૂન ચોખ્ખું ઘી ગરમ કરવા ઉમેરશું. ઘી ગરમ થઈ જાય ને એટલે તેમાં 3/4 ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન કાળા મરી ઉમેરશું. તેની સાથે હિંગ પણ ઉમેરી દઈશું. 1 તજનો ટુકડો ઉમેરશું અને 2 લવિંગ ઉમેરી દઈશું. બસ ઘીમાં જીરું, તજ, લવિંગ સાતળવાની સુગંધ આવવા લાગે ને એટલે તુરંત જ ગેસ બંધ કરી દઈશું. હવે જીરું, મરી અને લવિંગ સાથેનો ઘીનો વઘાર છે ને તે આપણે ઓસાવેલા ભાત પર ઉમેરી દઈશું.
આજે આપણે અહીં જીરા મરીવાળા બાસમતી ભાત બનાવ્યા છે. જો કિચનમાં વધારે ઊભું રહેવાતું ના હોય ને તો જીરા રાઈસ વઘારવાની ઝંઝટ કરવાને બદલે આ રીતે ઉપરથી વઘાર ઉમેરી જીરા મરી રાઈસ બનાવી શકાય છે. ઉપરથી થોડી એવી કોથમીર પણ ગાર્નિશ કરી દઈશું. જીરા રાઈસ બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે મરી અને જીરુંવાળા જીરા રાઈસ સરળતાથી બનાવી પણ શકાય છે અને મરીને કારણે પાચન પણ સરસ થઈ જાય છે. બનાવેલા જીરા રાઈસ છે તે સાઈડમાં રાખશું અને હવે બીજી સાઈડ કઢી પણ ઉકળવાની શરૂઆત થઈ છે. તો હવે કઢીમાં ઉમેરવાનું કંઈક બનાવી લઈએ. તેના માટે મેં અહીં 1 કપ બેસન લીધો છે, જેમાંથી પોણો કપ બેસન છે ને તે એક પોળા બાઉલમાં ઉમેરી દઈશું. તેની સાથે તેમાં 1 બાઉલ સમારેલી કોથમીર ઉમેરી દઈશું. આજે મેં અહીં કોથમીર ઉમેરી છે, પણ કોથમીરના બદલે મેથી કે પાલકની ભાજી પણ ઉમેરી શકાય છે. અને આ ભાજી પણ ન હોય ને તો કાંઈ પણ ના ઉમેરીએ ને તો પણ ચાલશે. હવે તેમાં 1 સમારેલું લીલું મરચું ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. હવે મસાલો પણ કરી લઈએ, જેના માટે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. હવે 1/8 ટીસ્પૂનથી પણ અડધો બેકિંગ સોડા ઉમેરી દેવાનું છે. સાથે 1 ટીસ્પૂન ખાંડ ગળાશ માટે ઉમેરશું. હવે 1 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દઈશું અને છેલ્લે અડધા લીંબુનો રસ ઉમેરશું. હવે બધું ચમચી વડે એકદમ સરસ રીતે મિક્સ કરશું. બધું મિક્સ થઈ જાય ને એટલે અહીં મેં 1/4 કપ પાણી લીધું છે, જેમાંથી જોઈએ ને તે પ્રમાણે પાણી ઉમેરતા જઈશું અને મિશ્રણમાં વધારે પતલું પણ નહીં અને એકદમ થીક પણ નહીં તેવું મિશ્રણ બનાવી અને તૈયાર કરશું. અહીં જુઓ, મીડિયમ થિકનેસવાળું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બીજી બાજુ કઢી પણ ઉકળી રહી છે, પણ હજી કઢીની થિકનેસ પતલી છે. તો હવે હાથમાં થોડું એવું તેલ લગાવી લેવાનું છે. હાથમાં તેલ લગાવાઈ જાય ને ત્યાર પછી બેસનના બનાવેલા મિશ્રણમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈશું અને તેને આ રીતે ઉકળતી કઢીમાં પાડશું. આ જ રીતે મિશ્રણમાંથી થોડું મિશ્રણ હાથમાં લેતા જવાનું છે અને કઢીમાં ડબકા પાડતા જવાના છે. હા, આજે આપણે સાદી કઢી નહીં પણ ડબકા કઢી બનાવી છે. જીરા રાઈસ સાથે આ ડબકા કઢીથી પેટ પણ ભરાઈ જાય છે અને નોર્મલ કઢી ભાતથી બિલકુલ અલગ અને હેલ્ધી પણ ખરું. ધીમે ધીમે આપણે ઉકળતી કઢીમાં બધા ડબકા પાડી લીધા છે. બસ ડબકા બધા પડી જાય ને એટલે હવે ગેસની લો ફ્લેમ પર ઉકળતી કઢીનું ઢાંકણ 2 થી 3 મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી કઢીમાં ઉમેરેલા ડબકા છે ને તે અંદર સુધી એકદમ સરસ ચડી જાય. 2 થી 3 મિનિટ સુધી ચડ્યા પછી હવે ઉકળતી કઢીનું ઢાંકણ ખોલશું. અહીંયા ડબકા છે ને તે એકદમ સરસ ચડી પણ ગયા છે અને બેકિંગ સોડાના લીધે થોડા ફૂલીને મોટા પણ થયા છે. હવે ડબકાને ચપ્પુ વડે ચેક કરશું. અહીં જુઓ, ચપ્પુ એકદમ સરસ ક્લીન બહાર આવે છે એટલે ડબકા અંદર સુધી ચડી ગયા છે. અને કઢીની થિકનેસ પણ તમે જોઈ શકો છો કે બેસનના ડબકાના કારણે ઘાટી થઈ ગઈ છે. બસ ડબકા કઢી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને આ કઢાઈને હવે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. પણ હજી આપણે એક વઘાર કરવાનો બાકી છે. તો તેના માટે ગેસની લો ફ્લેમ પર વઘારિયામાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલને ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે પહેલાં ગેસ બંધ કરી દઈશું અને તેમાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર ગરમ તેલમાં મિક્સ થઈ જાય એટલે તુરંત જ તેને ડબકા કઢી ઉપર આ વઘાર ઉમેરી દેવાનો છે. હવે વઘારને કઢી સાથે મિક્સ કરી દઈશું. ડબકા કઢીમાં આ વઘાર કરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ આપણે ગુજરાતીઓને તો એકદમ લાલ ચટક કલરની રસોઈ હોય ને તો જ ભાવે, માટે મેં આ વઘાર કર્યો છે. અહીં જુઓ, જીરા રાઈસ સાથે ડબકા કઢી માત્ર 20 મિનિટમાં બની અને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ પીરસી પણ લઈએ. આ ગરમીમાં સાંજે જમવામાં ગરમા ગરમ ઘીમાં વઘારેલા જીરું મરીવાળા ભાત પીરસીએ, સાથે એકદમ હેલ્ધી અને વળી સ્વાદિષ્ટ ડબકા કઢી પણ પીરસી લઈએ. માત્ર 20 મિનિટમાં બની જતી આ ડીશ માટે આ ઉનાળાની ગરમીમાં કિચનમાં વધારે ઊભું રહેવું નહીં પડે અને વળી ઓછી મહેનતે બધાનું પેટ ભરાઈ જાય તેવો હેલ્ધી સંપૂર્ણ આહાર બનશે. વળી સ્વાદિષ્ટ તો એટલો ને કે બધા એક વખત ચાખશે ને તો પછી વારંવાર બનાવવાનું કહેશે. તો ફ્રેન્ડ્સ, તમને આ ખૂબ જ જલ્દી બની જતી સંપૂર્ણ ડીશ કેવી લાગી
તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને હા, ઉનાળાની એક સાંજે આ બનાવજો પણ જરૂર. વળી આ બધી રેસીપી ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક પણ કરજો, જેથી તમે બધી રેસીપી ફેસબુક પર જોઈ શકો. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.